હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. આજે આપણે ભેગા થઈ ગયા છે અધ્યાય 13 ની ચર્ચાઓ કરવા માટે. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે આગળ વધીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौरा राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा। हरे कृष्ण। આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. હરિસુંદર દાસ પ્રભુજી, ઈલા માતાજી, આરતી માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, આરતી મેઘાંધી માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દીપક પ્રભુજી, સુરેશ પ્રભુજી અને હર્ષ પંચોલી પ્રભુજી, આપનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આપણને આજે વીકેન્ડની અસર જોવાઈ રહી છે અને સેટરડે નાઇટ સંખ્યા સેટરડે સન્ડે માં સાવ ઓછી થઈ જાય અને બધાને આપણે માયાદેવીનો પ્રકોપ, સૌથી વધારે માયાદેવી જો એક્શનમાં હોય ને તો એ છે આપણું સેટરડે સન્ડે, સેટરડે નાઇટ અને સન્ડે આખો દિવસ એ માયાદેવીનો દિવસ છે. એટલા માટે આપણા ઇસ્કોનના જેટલા ટેમ્પલ છે ને એના અંદર સ્પેશિયલ સેટરડે સન્ડે ના કીર્તન હોય કે માયાદેવીનો પ્રકોપ લોકો ત્યાં જઈને ઓછા, જ્યાં માયાદેવીનો નથી અને ટેમ્પલમાં એમનું કાંઈ કશું ચાલે નહીં તો ત્યાં આપણે ભગવાન માટે વધારે. તો એકચ્યુઅલમાં સેટરડે સન્ડે આપણને મળે તો સેટરડે સન્ડેમાં આપણે વધારે ભક્તિ કરવી જોઈએ અને કે આપણને ભૌતિક વસ્તુમાં જે માયાદેવીના પંજામાંથી છૂટવા માટે જે પ્રયત્નો કરી રહ્યા છીએ એમાંથી આપણે વધારે છૂટી શકીએ. ચાલો તો અધ્યાય 13 ની ચર્ચા કરીશું, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. એના પહેલા આપણે ગઈકાલે કયા વિષયની ચર્ચા કરી હતી? કયું ચેપ્ટર હતું? શું નામ હતું અધ્યાયનું? ભક્તિ યોગ. સરસ ઈલા માતાજી. તો ભક્તિ યોગમાં આપણને ગઈકાલે ભગવાને શું કીધું છેલ્લે? ભગવદ ગીતાનો સાર શું છે? હરે કૃષ્ણ. માતાજી અનમ્યુટ છો. ભક્તિ ભક્તિ શરણાગતિ અને શુદ્ધ ભક્તિ, બરાબર ને? જો ભક્તિ કરીશું તો ભગવાન આપણને લેવા આવશે. એને છેલ્લે કીધું તું તેશામ અહમ સમુદ્ધરતા, તો કે ભગવાન આપણને લેવા આવશે. હે ને? મુક્તિની કામના માટે આપણે કરીએ છીએ એના માટે.
તો અત્યારે આપણા પહેલા 6 અધ્યાય જે છે એ કર્મયોગ છે, બરાબર. તો હવે એકચ્યુઅલમાં આખી ભગવદ્ ગીતા જે છે ને એ આપણને ભક્તિ શીખવાડે છે. તો પહેલા 6 અધ્યાયના અંદર કર્મ દ્વારા આપણે ભક્તિ કેવી રીતે કરવું એ આપણને શીખવા મળે છે. વચ્ચેના 6 અધ્યાય જે છે એ માત્ર ને માત્ર ભક્તિ છે, બરાબર, કે આપણે ભક્તિ કેવી રીતે કરવાની છે. એના પછી છે જ્ઞાન યોગ, કે અત્યારે 13 થી આપણા 18 અધ્યાય છે, જે છેલ્લેના 6 જે અધ્યાય છે આપણા, એ કેવા છે? જ્ઞાન યોગ છે. તો આપણે જ્ઞાન મેળવી અને એને ભક્તિ કેવી રીતે કરવું, બરાબર. તો ચેપ્ટર નું નામ છે ક્ષેત્ર ક્ષેત્ર વિભાગ યોગ, હે ને. તો આપણને ખબર છે કે જ્ઞાન એટલે શું, આગળ પણ ચર્ચા થઈ ગઈ ને. ભગવદ્ ગીતામાં કયા જ્ઞાનનું ઉપર મહત્વ આપવામાં આવે છે, ઇવન ચેપ્ટર બીજામાં પણ આપણે વાત કરીએ છીએ ને એની. કોને આપણે જ્ઞાન કહીશું? પીએચડી કરી લઈએ એને જ્ઞાન કહીશું? એન્જિનિયર બની જાય, ડોક્ટર બની જાય, કોઈ સ્પેશિયાલિસ્ટ બની જાય, એ જ્ઞાન થશે? તો પ્રભુપાદ શું કે છે, કોને જ્ઞાન કે છે? પ્રભુપાદ ઇવન ઘણી બધી વાર કે છે કે એ લોકો અજ્ઞાની છે, મૂર્ખ છે, જે લોકોને આ વસ્તુનું જ્ઞાન નથી. તો સંપૂર્ણ જ્ઞાન આપણે જોયું પેલા દિવસે, ભગવદ્ ગીતા એ બધા જ વિષયોનો રાજા છે. કેમ? કોઈ નહીં? કઈ વાંધો નહીં, બીજી વાર આપણા ક્લાસીસ ચાલુ થાય તો ફરીથી સ્ટાર્ટ કરજો, હને. ભગવદ્ ગીતાના 18 દિવસનો જે કોર્સ છે ફરીથી સ્ટાર્ટ કરજો. ભગવાન આપણા શરીરનું, બરાબર, આત્મા વિશેનું જ્ઞાન અને ભગવાન વિશેનું જ્ઞાન, એ સંપૂર્ણ જ્ઞાન છે, આધ્યાત્મ જ્ઞાન. એને જ આપણે જ્ઞાન કહીશું. બાકી બધું કેવું છે? ભૌતિક જ્ઞાન છે, એને આપણે જ્ઞાન કહેતા નથી. એ અજ્ઞાની છે. પ્રભુપાદ એ લોકોને સ્પષ્ટ રૂપમાં કહે છે કે કેવા છે? અજ્ઞાની છે, જેને ભગવાન વિશેનું જ્ઞાન નથી, જેને આત્મા વિશેનું જ્ઞાન નથી. કેવા છે? અજ્ઞાની છે. તો જ્ઞાન ઇટ સેલ્ફ શું છે? ભગવાન, બરાબર. આપણે એનું ધ્યેય શું છે? જ્ઞાનને જાણવાનો મતલબ શું છે? ભગવાન. એ આપણને ભગવાન તરફ લઈ જાય, એને જ આપણે જ્ઞાન કહીશું, હે ને. તો અત્યાર સુધી આપણે આ બધું જોયું, બરાબર. ભક્તિ જોઈ, કર્મ દ્વારા કઈ રીતે, ને હવે જ્ઞાન દ્વારા. તો આપણને શા માટે આની જરૂર પડી, એ પ્રશ્ન તમે વિચારી રાખો, એનો જવાબ. એના પહેલા આપણે આ જે ચેપ્ટર છે એને ટોટલ આપણે 6 વિભાગોમાં વહેંચ્યું છે. પહેલા અર્જુનજીના 6 પ્રશ્ન છે, એના પછી 2 થી 7 ના અંદર ભગવાન એ આ પ્રશ્નોનું વર્ણન કરે છે. એના પછી જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા શું છે એ છે, અને જ્ઞાન એટલે કે જ્ઞાનનો પદાર્થ કોણ છે, અને પ્રકૃતિ પુરુષ અને તેમનો સંગ, અને છેલ્લે જ્ઞાન ચક્ષુ એટલે કે જ્ઞાનની દ્રષ્ટિ, બરાબર. તો 12મા અધ્યાયનો નિષ્કર્ષ ભક્તિ છે. તો પછી છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન શા માટે રજૂ કરવામાં આવ્યું? આ જ્ઞાન, આમ તો અર્જુનજીના 5 કારણો હતા ને યુદ્ધ ન કરવા માટેના, બરાબર. ભગવદ્ ગીતા શેના માટે છે? કે અર્જુનજીને ભગવાન મોટિવેટ કરે છે, એમને એવું કે છે કે ભાઈ તારે યુદ્ધ કરવાનું છે, બરાબર. તો એ પ્રશ્નોના જવાબ તો અર્જુનજીને મળી ગયા. 12મા અધ્યાય સુધી અમને કહી દીધું કે આવું આવું બધું કરવાનું છે, તારે મારું સાધન બનવાનું છે, ને એ રીતે તારે કામ કરવાનું છે, બરાબર. ભક્તિ જ કરવાની છે. તો પછી હવે પછીના 6 અધ્યાય છે એ શા માટે આપણે લઈએ છીએ? હા, લલિત પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. એક તો ભક્તિ યોગ વચ્ચે શું કામ રાખ્યો હોય તો આપણે સેન્ડવિચના દાખલાથી સમજાતા. હવે જ્ઞાન યોગ છેલ્લે શું કામ રાખ્યો છે કે આ ભક્તિ છે એ આ શરીરથી જ કરવાની છે. તો એ જાણવું જરૂરી છે કે આ શરીર શેનું બનેલું છે, શરીર શું છે, કયા ગુણમાં આપણે કયા કાર્યો કરી શકીએ, કયા ગુણમાં આપણે રહેવાનું છે, અને દૈવી કે આસુરી કયા ગુણો આપણે વિકસાવવાના છે, આ બધું આપણે જાણી શકીએ. એટલે શરીર દ્વારા ભક્તિ સારી રીતે થઈ શકે, એટલે આ બધું જ્ઞાન જરૂરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરિ બોલ, બરાબર. તો આપણને કેમ? કારણ કે જો જ્ઞાન હશે તો આપણે ભક્તિમાં આગળ સારી રીતે વધી શકીશું. જ્ઞાન વગર આપણે એના અંદર જઈ શકીશું નહીં. શું છે? તો સમગ્ર ભગવદ્ ગીતા શું છે? 1 થી 18 અધ્યાય બધા ભક્તિ છે, પરંતુ એના અંદર શું છે? પહેલા 6 અધ્યાય કામ દ્વારા કેવી રીતે, કર્મ દ્વારા કેવી રીતે ભક્તિ કરવાની છે તે પ્રાપ્ત કરે છે. અને પછી છેલ્લા 6 જે છે એને જ્ઞાન દ્વારા કેવી રીતે પ્રાપ્ત કરવી, પ્રાપ્ત શું કરવાનું છે? અલ્ટિમેટ ભક્તિ જ, બરાબર. એના માટે તો કોઈ બીજો રસ્તો નથી. અને 12મા અધ્યાયમાં કૃષ્ણએ સમજાવ્યું કે કેવી રીતે તેઓ વ્યક્તિગત રીતે તેમના ભક્તોને જન્મ અને મૃત્યુમાંથી મુક્ત કરે છે, બરાબર. આ સંસાર જે ભવસાગર છે એમાંથી ભગવાન આપણો ઉદ્ધાર કરવા જાતે આવે છે. તેથી છેલ્લા 6 પ્રકરણો ભૌતિક વિશ્વમાંથી પોતાને બહાર કાઢવા માટે જરૂરી દાર્શનિક જ્ઞાન પદાર્થ કરે છે.
બરાબર. અત્યાર સુધી આપણે શું જોયું હતું કે આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, જીવ આવે છે અને અહીંયા ગાડી બંધ થઈ જાય છે. તો શું છે આ ભૌતિક પ્રકૃતિ અને આ ભૌતિક પ્રકૃતિમાં જીવ કેવી રીતે આવે છે, બરાબર, એ વિષયનું જે આપણને જ્ઞાન છે એ આપણને આ છેલ્લા 6 અધ્યાયમાં જોવા મળે છે. તો જ્ઞાનનો ઉપયોગ માયાથી અળગા રહેવામાં અને કૃષ્ણ પ્રત્યેની આસક્તિમાં મદદ કરે છે. કૃષ્ણ પ્રત્યે આસક્તિ થશે, માયાથી આપણે દૂર થઈશું તો આપણને ભક્તિ પ્રાપ્ત થશે. બરાબર. ગઈકાલે આપણને ભગવાને સમજાવ્યું હતું ને કે આપણે ભક્તિ કેવી કેવી રીતે કરી શકાય, આપણે આપણો ફાળો કેવી રીતે આપી શકાય. એકચ્યુઅલમાં આજે છેલ્લે સુધી થોડા જોડાઈ રહેજો બધા 5 મિનિટ, કારણ કે 5 મિનિટ મારે તમને બીજી એક સ્લાઇડ બતાવવાની છે. બરાબર. તો એના માટે તમે બધા જોડાઈ રહેજો છેલ્લે સુધી. તો જ્ઞાનનો ઉપયોગ માયાથી અળગા રહેવામાં કેવી રીતે કરી શકાય અને ભગવાન માટે આસક્તિ આપણે જાળવી શકીએ. તેથી જ્યારે આપણે જ્ઞાનનો ઉપયોગ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે કરીએ છીએ ત્યારે તે ભક્તિનો એક ભાગ બની જાય છે. બરાબર. ભક્તિ એટલે શું? કૃષ્ણ ભાવનામૃત આપણને શું શીખવાડે છે કે બધું જ કરવાનું છે. બરાબર ને? આપણે ઇન્દ્રિયોને જેટલું પણ છે બધું જ કોનામાં લગાડવાનું છે? ભગવાનમાં લગાડવાનું છે. તો આ જે જ્ઞાન છે, શરીર માટેનું જે જ્ઞાન છે, ભૌતિક પ્રકૃતિનું જે જ્ઞાન છે, બરાબર, તો એને આપણે શેનામાં લગાડીશું? શેના માટે કરવાનું છે? જ્ઞાન કેમ મેળવવાનું છે? ભગવાનને પ્રાપ્ત કરવા માટે. એટલા માટે એ પણ શું છે? ભક્તિ છે. બરાબર. હું એમ કહું કે મારે યોગા કરવા છે, પરંતુ યોગા શેના માટે? મારે ખાલી મારા શરીર માટે, મારે સારું દેખાવા માટે. તો આ કેવું થઈ ગયું? મારું એક ભૌતિક કારણ છે. બરાબર. તો ભૌતિક કારણ માટે નહીં, પરંતુ યોગા એટલા માટે કરવાના છે કે મારે મારા શરીરને સારું રાખવું છે, કારણ કે હું ભગવાનની ભક્તિ કરી શકું, ભગવાન સાથે નજીક વધારે જઈ શકું. તો એ શું થઈ જશે? ભક્તિ થઈ જશે. બરાબર. તો આ બે આસ્પેક્ટ છે આપણે સમજવાના છે. હવે અહીંયા અર્જુનજી પૂછે છે કે હે કૃષ્ણ, હે પ્રકૃતિ, હું પ્રકૃતિ તથા પુરુષ એટલે કે ભોગતા, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. બરાબર. હવે અહીંયા કાઢી અર્જુનજી કયા 6 પ્રશ્ન પૂછે છે. બરાબર. એના અંદરથી ભગવાન એમને જવાબ આપે છે કે આ શરીર છે એ ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. જોઈએ આપણે આગળ 6 પ્રશ્નો છે અર્જુનજીના. કયા કયા? કે પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, જ્ઞાનમ એટલે કે જ્ઞાન શું છે, અને જ્ઞેય એટલે કે જ્ઞાનનો જે ધ્યેય છે, જે એમ છે એ શું છે. જ્ઞાન જાણવા શેના માટે જાણવું છે, બરાબર, એનો ટાર્ગેટ શું છે, એ શું છે, એને આપણે ધ્યેય કહીશું. બરાબર ને? તો આ 6 પ્રશ્નો છે ને 6 પ્રશ્નોના જવાબ ભગવાન શું આપે છે કે પ્રકૃતિ એટલે કે શું છે? આ ભૌતિક પ્રકૃતિ. બરાબર. ભગવાનની જે શક્તિ છે એ, હે ને, જે અલગ પેલા તત્વોની બનેલી છે, ભગવાનની આ ભૌતિક પ્રકૃતિ, હે ને, કવિ છે ઉતરતા ક્રમની છે. પછી પુરુષ એટલે કે આ પ્રકૃતિને ભોગવનાર છે. ક્ષેત્ર એટલે કે આ શરીર, હે ને, આ શરીર જેને આપણે કર્મ ક્ષેત્ર પણ કહેવાય છે. પછી ક્ષેત્રજ્ઞ એટલે કે આ શરીરમાં નિરીક્ષક આત્મા અને પરમાત્મા, એટલે આ શરીરનો જાણકાર. બરાબર. ક્ષેત્ર અને ક્ષેત્રને જાણનારો કોણ છે? ક્ષેત્રજ્ઞ છે. બરાબર. તો ક્ષેત્રજ્ઞ બે છે અહીંયા ગાડી. એક પોતાનો આપણે જે જીવ છે, આત્મા છે એ, અને ભગવાન કેવી પરમાત્મા તરીકે દરેક જીવના અંદર વસે છે. તો બે વ્યક્તિ છે જે આ શરીર વિશે જાણકારે છે. તો ક્ષેત્રજ્ઞ કોણ છે? આ બંને છે. જ્ઞાનમ શું છે? તો ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવું. બરાબર. શરીર અને આ શરીરના જાણનાર કોણ? તો જીવ અને ભગવાન પરમાત્મા, એ બંને વિશે જાણવું. અને શરીર વિશે જાણવું એને શું કહેવાય છે? જ્ઞાનમ એટલે કે જ્ઞાન કહેવાય છે. અને જ્ઞેય એટલે કે આ જ્ઞાનનું આ જે જ્ઞાન આપણે લીધું છે એનું ધ્યેય શું છે? તો એ છે પરમાત્મા. બરાબર. ભગવાન. અલ્ટિમેટલી આપણે કોને જાણવાનું છે? પરમાત્માને જાણવાનું છે. તો જો આત્મા અને પરમાત્મા એ બંને ક્ષેત્રજ્ઞ અથવા તો શરીરના જાણનાર હોય, તો આત્મા અને ભગવાન કૃષ્ણ પરમાત્મા વચ્ચે શું તફાવત છે? બરાબર. તો આને આપણે એક ઉદાહરણથી સમજીએ. આગળ આવશે ઉદાહરણ, એ સ્લાઇડ પછી તમને હું બતાવીશ. હે ને? તો આપણી પાસે કોઈ જમીન હોય, બરાબર, તો પ્રભુપાદ અહીંયા ગાડી આપે છે ઉદાહરણ કે આપણી પાસે એક જમીન હોય, તો એ જમીનના જાણકાર કોણ હોઈએ? કોણ કોણ? એ જમીન વિશે કોને કોને એના ડેટા કોની કોની પાસે હોય? ખેડૂત પાસે, ખેડૂત પાસે હોય. બરાબર. જમીન માલિક પાસે, અને બીજો તલાટી સરકારી અધિકારી હોય એની પાસે માહિતી. સરકારી અધિકારી હોય. બરાબર. તો અલ્ટિમેટ આપણે એવું કહી શકીએ કે જે આ ખેતરનો માલિક છે, બરાબર, એની પાસે છે એના ડોક્યુમેન્ટ, અને બીજું સરકાર પાસે છે. બરાબર. કે જે ભલે ત્યાંનો તલાટી હોય કે સર્વેયર હોય કે કોઈ બી હોય, એની પાસે છે. અલ્ટિમેટલી કોના માટે કામ કરે છે? સરકાર માટે. બરાબર ને? તો અહીંયા આપણે શું થઈ ગયા? ગૌણ થઈ ગયા. પરંતુ જે સરકાર છે એના એ બધું જ આવે છે. જેમ કે એક રાજા છે, બરાબર, તો રાજાનું એક રાજ્ય છે, પરંતુ એના અંદર રાજ્યના અંદર રહેતા અમુક લોકો છે, એ લોકોની પોતાની પર્સનલ પણ જમીન છે, પરંતુ એ કોના અંડરમાં આવે છે?
રાજાના અંડરમાં આવે છે. તો જે ત્યાં આગળ લોકો રહે છે એ પોતાની એ વસ્તુ એ લોકો કેવા થઈ ગયા છે, ગૌણ થઈ ગયા છે, પરંતુ સુપિરિયર કોણ છે? રાજા છે. તો એવી જ રીતે આપણી જે જમીન છે, જેના ઉપર મારી માલિકી છે, બરાબર, તો હું એનો માલિક છું, પરંતુ મારો પણ માલિક છે, એટલે સરકાર, બરાબર, એ સરકારના અંડરમાં આવે છે. તો બે વ્યક્તિ આને જાણે છે. તો બે વ્યક્તિ એટલે કે આપણે શું થઈ ગયા, મારું પોતાનું આ ખેતર છે, પોતાની જમીન છે, તો એ કોણ છે? જીવ છે, આત્મા છે. અને આત્માથી પણ ઉપર એટલે કે સરકાર, બરાબર. તો એ સરકાર બીજા બધા જ જમીનોને જાણે છે, એ ખાલી આપણો નહીં. પરંતુ જો હું જીવ જે છે એ ખાલી પોતાના જ શરીરને જાણે છે, પરંતુ પરમાત્મા છે એ બધાના જ શરીરને જાણે છે. કેમ? કારણ કે ભગવાન જે છે એ પરમાત્મા સ્વરૂપે દરેક જીવના અંદર છે, બરાબર ને? તો એટલા માટે દરેક જીવને જાણે છે. તો અહીંયા ગાડી આત્મા અને ભગવાન કૃષ્ણ પરમાત્મા વિશે આપણે આવું કહી શકાય, બરાબર ને? કે આત્મા જે છે એ ખાલી પોતાના શરીરને જાણે છે, પોતાના જ કર્મ ક્ષેત્રને જાણે છે, જ્યારે ભગવાન એ દરેકના કર્મ ક્ષેત્રને જાણે છે, બરાબર. હવે અહીંયા ગાડી કે છે આગળ કે હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનું જ્ઞાતા છું, અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે, બરાબર. તો પહેલા તો એ સમજવું જોઈએ કે આપણું શરીર શું છે. એને આપણે કહી દીધું કે આપણે શરીર નથી, આપણે આત્મા છે. તો આ શરીર છે શું? તો એકચ્યુઅલમાં આપણે તો આત્મા છે, બરાબર. તો આ શરીર જે છે, આપણે જ્યારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ, 5 મહાભૂતોનું બનેલું, તો એ આપણને કેવી રીતે મળે છે? તો આપણો આ આત્મા છે કયા પ્રકારના કર્મ કરે છે, એની સાથે જે એક સૂક્ષ્મ શરીર પણ જાય છે, બરાબર. તો એનું છેલ્લે એની ચેતના સેનામાં રહી હોય, કયા પ્રકારના કર્મ છે એ પ્રમાણે એને શરીર મળે છે. તો આપણો જે આ બદ્ધ આત્મા જે છે, ઘણા ટાઈમથી, જન્મોથી એ શું છે કે આ પ્રકૃતિની સાથે, ભૌતિક પ્રકૃતિની સાથે શું થાય છે? માયા સાથે બદ્ધ થઈ ગયેલો છે. તો આ બદ્ધ જીવને શું છે? આ પ્રકૃતિ ઉપર પ્રભુત્વ જમાવવાનો એને ઈચ્છા થાય છે કે આ મારું છે, આ મારું છે, આ મારું છે. બટ એકચ્યુઅલમાં એનું છે કશું એ નથી, બરાબર. તો એ જ કારણના લીધે, એની એ જ ઈચ્છાઓના લીધે એને જે તે પ્રકારે એને શરીર મળે છે. જેની જેવી ઈચ્છા હોય એ પ્રકારે એને એનું શરીર પ્રાપ્ત થાય છે, બરાબર. તો આ છે આપણું શરીર. અને આવી જ રીતે આપણે વારંવાર જન્મ અને મરણમાં આપણે ફસાયા કરીએ છીએ. તો અહીંયા જ્ઞાન શેના માટે જરૂર છે? બરાબર, કે આપણને શરીર અને આત્માનું જો જ્ઞાન હશે, પરમાત્માનું, 3 વસ્તુનું જો જ્ઞાન હશે, તો આપણને ખબર પડશે અલ્ટિમેટ કે આપણે આ જન્મ મરણમાં ફસાવાનું નથી, આપણે તો એનાથી પણ ઉપર જવાનું છે. એટલા માટે આપણને આ જ્ઞાનની અહીંયા જરૂર પડે છે. તો અહીંયા જો શું કે છે કે સર્વ શરીરનો જ્ઞાતા છે. ભગવાન કેવા છે? સર્વ શરીરોના જ્ઞાતા છે, બધા જ શરીરના અંદર છે. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહે છે, બરાબર. આ શરીર અને તેના જ્ઞાતા, બરાબર. તો શરીરના જ્ઞાતા આત્મા, પરમાત્મા અને શરીર, આ બધા જ વિશેને જાણવું એટલે કે જ્ઞાન છે. પછી અહીંયા ગાડી મેં તમને કીધું એવી રીતે કે આ ખેતર છે, ખેતરના અંદર વ્યક્તિ છે, બરાબર. તો એ વ્યક્તિનું પોતાનું છે, તો એને ખબર છે. અને બીજું એના જે ડોક્યુમેન્ટેશન જે છે, બરાબર ને, જેના સરકાર છે એની પાસે પણ આ વસ્તુ છે. અને અહીંયા ગાડી આપણે જોઈએ કે આ પરમાત્મા, બરાબર ને, તો પરમાત્મા પણ બધી જ જગ્યાએ વ્યાપ્ત છે. ખાલી આનું તો આ હશે, બાકી બીજી બધી વસ્તુઓ છે ત્યાં આગળ પણ પરમાત્મા તો એના જ્ઞાતા છે જ. તો અહીંયા આગળ વિભિન્ન ઋષિઓ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે, બરાબર. તો આના વિશે જો આપણે ડિટેલમાં સ્ટડી કરવી હોય તો આ ક્યાંથી આપણને ખબર પડે? વેદાંત સૂત્ર મોસ્ટલી આપણા પરાશર મુનિ જે છે, બરાબર, વેદ વ્યાસ જે લખ્યું, અને પરાશર મુનિએ ઘણી બધી આની વ્યાખ્યાઓ અને ઘણું બધું ડિટેલમાં આપ્યું છે. તો એ ડિટેલમાં આપણે ત્યાંથી જાણી શકીએ છીએ. એના અંદર પરમાત્મા આપણા જે છે અન્નમય કોષ, પ્રાણમય, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આનંદમય. તો અન્નમય એટલે, બરાબર, આ મને કોઈ સમજાવી શકશે? ચાલો, તમે આમાંથી શું સમજ્યા છો? હરે કૃષ્ણ. હું બોલું એના પહેલા લલિત પ્રભુજી. શું પ્રશ્ન હતો માતાજી? આ જે સ્લાઇડ છે, અન્નમય, પ્રાણમય, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આનંદમય. એટલે અન્નમય એટલે આપણે ખાલી એમ કે ખાવું પીવું એટલું આપણને મળી જાય એટલે આપણને બસ આનંદ. પછી છે પ્રાણમયમાં એમ કે આપણે થોડુંક વધારે સુરક્ષાનું વિચારીએ, ઘર પરિવાર એ. પછી જ્ઞાનમયમાં આપણને થોડીક ઈચ્છા થાય કંઈક જાણવાની. વિજ્ઞાનમય એટલે આપણે થોડું એ વિશે વધારે જાણીએ
અને આનંદમય એટલે ભગવાન વિશેની બધી માહિતી આપણે જાણીએ, ક્લાસ કરીએ, એ આનંદમય. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ, હરિ બોલ. થેન્ક યુ પ્રભુજી. બરાબર, તો અન્નમય જે છે આ એકચ્યુઅલમાં 3 છે, જ્ઞાનમય, પ્રાણમય અને અન્નમય. એ આપણું છે ને ખાલી આ ભૌતિક શરીર પૂરતું જ છે, બરાબર. અને આ જે છે બરાબર, એ આત્માના લેવલનું છે, કે વિજ્ઞાનમય, એને જાણવાની ઈચ્છા થાય કે શું, કે જીવ અને પરમાત્મા એ બંને અલગ છે, બરાબર. અને જ્યારે આનંદમય એટલે કે આખો પરમાત્મા ભગવાનના અંદર જ્યારે થઈ જાય છે ત્યારે આનંદમય સર્વોચ્ચ સ્ટેજ છે ભગવાનના માટેનું. તો આપણે ક્યાં સુધી પહોંચવાનું છે? આનંદમય સુધી, જે બહુ ડિફિકલ્ટ છે. આપણે અહીંયા ખાલી જ્ઞાનમયમાં જ્યારે પહોંચી જાય, અત્યારે આપણે થોડા થોડા જ્ઞાનમય, પ્રાણમય, આપણે આ બંનેના વચ્ચે આવીએ છીએ, બરાબર. જોઈએ તો આગળ શું કે છે કે 5 મહાભૂતો મિથ્યા અહંકાર. આ શરીર શેનું બનેલું છે? તો શરીર શેનું બનેલું છે? 5 મહાભૂત, બરાબર. પછી મન, બુદ્ધિ, અહંકાર, સૂક્ષ્મ શરીર, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 ઇન્દ્રિયોના વિષય, બરાબર. આમ કરીને ટોટલ 24 તત્વ છે. એ 24 તત્વોનું બનેલું આપણું આ શરીર છે. અને એની અંદર જે આંતરક્રિયાઓ જે થાય છે એને શું કહેવામાં આવે છે? વિકાર કહેવામાં આવે છે, બરાબર. તો આ શરીર એટલે કે ક્ષેત્ર. તો ક્ષેત્ર શેનું બનેલું છે? તો આ 24 તત્વોનું ક્ષેત્ર બનેલું છે. અને એના અંદર જે કાંઈ પણ ક્રિયાઓ થાય છે એને શું કહેવામાં આવે છે? વિકાર કહેવામાં આવે છે. તો હવે આપણે જોઈએ, બરાબર. તો આપણી આ 5 ઇન્દ્રિય, આ રથ આપણે પહેલા દિવસે પણ જોયો હતો, હે ને, કે આપણું એક આત્મા છે, હે ને. અહીંયા ગાડી આ પાછળ બેઠેલું છે આત્મા છે. અને આ જે છે આ બધું શું છે? શરીર છે, બરાબર. ઇન્દ્રિયો છે, એનું મન છે, બુદ્ધિ અને બરાબર અને અહંકાર. તો આ જે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયો શું કરે છે? એને જ્યાં ત્યાં દોરી જાય છે. એના માટે કોણ છે? મન છે, બરાબર. તો એ મન શું કરે છે? ઇન્દ્રિય વિષયોને ભોગવવાની પ્રયાસ કરે છે. અને બુદ્ધિ પણ એના માટે ભૌતિક હોય છે, એટલા માટે એના માટે જ બધા પ્લાનિંગ કરે છે. અને બિચારો આ જે આત્મા છે, કેમ? કારણ કે હજી આને જ્ઞાન નથી આવ્યું, બરાબર. એને સાચું જ્ઞાન નથી કે શું છે, અને એટલા માટે અહીંયા ગાડી આવી જ રીતે આ બદ્ધ હોય છે. આ જે આત્મા છે કેવો હોય છે? નિત્ય બદ્ધ હોય છે. જ્યારે એને સંપૂર્ણ સત્યનું જ્ઞાન થાય છે ત્યારે શું થાય છે? એ આમાંથી છૂટવાનો પ્રયાસ કરે છે, ભક્તિના પંથે આગળ વધે છે, અને ત્યારે આમાંથી મુક્ત થાય છે અને ભગવત ધામને પ્રાપ્ત કરે છે. તો જોઈએ આપણે આગળ એનું ડિટેલમાં. તો આ એક સ્ટોરી છે, બરાબર. એક બેન છે, એને કોઈક બજારમાં જાય છે, હે, અને એને પોપટ ગમી જાય છે, સારું મીઠું મીઠું બોલે છે, તો એને લઈ આવે છે. તો એને એના પ્રત્યે એટલી બધી આસક્તિ થઈ જાય છે, એટલો લગાવ હોય છે કે એના માટે ઘરના અંદર અલગ રૂમ ફાળવ્યો છે, એનું સોનાનું પાંજરું બનાવ્યું છે, એના માટે નોકર ચાકર મૂક્યા છે કે એને કશું થઈ ના જાય એના માટે ધ્યાન રાખવું, બરાબર. તો રોજ એના પાંજરાને આવે, જોવે, વાતો કરે, સાફ કરે, બધું જ કરે, હે ને. પરંતુ થોડાક સમય પછી આ પોપટ છે ને મરી ગયો. હવે શું કામ મરી ગયો હશે? ખાવાનું આપ્યું જ નહીં. એને ઓળવું હતું એનું મરચું જામફળ કશું આપ્યું જ નહીં. ફ્રીડમ નથી એને. હરી ભૂખ્યો બરાબર, રાખ્યો, ભૂખ્યો. ભૂખ્યો રાખ્યો, સ્વતંત્રતા નથી. સ્વતંત્રતા સ્વતંત્રતા. ઓકે, જોઈએ આપણે. તો એને જે આ પોપટ છે એને શું રાખ્યું? એને ભૂખ્યો રાખ્યો. તો એનો જે ખોરાક છે એ ખોરાક તો એને આપ્યો જ નહીં, બરાબર ને. એ શું કર્યું? રોજ આવીને એની આજુબાજુ નોકર ચાકર રાખ્યા, રોજ સફાઈ કરે છે, પણ કોની કરે છે? પાંજરાની કરે છે. પરંતુ એના પોપટને જે ખાવાનું જીવે છે શેનાથી? બરાબર. એને ખોરાક મળશે તો એ જીવશે, તો એ જ એને આપ્યું નહીં. તો આપણે પણ શું કરીએ છીએ? આપણા શરીરની રોજ સફાઈ કરીએ છીએ. આપણે બધું આપણા શરીર માટે જ વિચારીએ છીએ. આપણે આપણી આત્માનું વિચારતા નથી, કે આપણી આત્મા જેવી રીતે અહીંયા ગાડી કીધું છે, આ બિચારી બેસેલી છે, એને નથી ખબર. આપણે શું કરીએ છીએ? ઇન્દ્રિયોનું પોષણ કરીએ છીએ. ઇન્દ્રિયના પોષણમાં આપણે આપણી બુદ્ધિને, આપણું મન બધું જ એમાં લગાવીએ છીએ. પરંતુ જે ખરેખર આત્માનો ખોરાક શું છે? આપણને ભગવાન 9મા અધ્યાયમાં કહી દીધું કે આપણો ને ભગવાનનો સંબંધ શું છે, બરાબર. અને આત્માનું કામ શું છે? તો આત્માનું કામ ભગવાનની સેવા કરવાનું છે, એનાથી જ એ સંતુષ્ટ થાય છે. પરંતુ શું કરીએ છીએ? આપણે ખાલી ને ખાલી આપણે આપણા ભૌતિક શરીર ઉપર, આપણી ઇન્દ્રિય તૃપ્તિ ઉપર જ ધ્યાન આપીએ છીએ. એટલા માટે શું થાય છે? આપણી આત્મા જે છે એ જન્મ અને મરણના ચક્રમાં ફસાયા કરે છે. શું થાય છે? નિત્ય બદ્ધ જ રહે છે. આપણને કીધું ને એવી રીતે કે આપણું જે આ શરીર છે કેવી રીતે મળે છે? તો આપણી જે ઈચ્છાઓ છે, કામનાઓ છે, જે આપણને એના ઉપર ભોગવવાની, ભૌતિક પ્રકૃતિ ઉપર આપણું પ્રભુત્વ જમાવવાની જે આપણી ઈચ્છાઓ છે, એના આધારે આપણને આ શરીર મળે છે. પણ શું ખરેખર આપણને છે નહીં? આપણું કામ શું છે? ભગવાનને પ્રાપ્ત કરવાનું. તો એ જ્ઞાન છે.
તો જ્યારે આપણે એને ભક્તિ આપીશું, ભક્તિ એટલે શું આપીશું, તો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આનું પોષણ આપણે જો એને રોજ આપીશું તો આ જે આત્મા છે શું થશે, જ્ઞાનથી પ્રકાશિત થશે. બરાબર. તો એવી જ રીતે આત્મા માટેનો ખોરાક છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આપણે આ બોલવું જ જોઈએ. બરાબર. ઘણી બધી વાર માયાદેવીના પ્રકોપથી આપણે આ બદ્ધ છીએ ને, એટલા બધા ભૌતિક શરીરના અંદર, કે ઘણી બધી વાર ઇવન આપણે કામ કરતા અને આપણને એવું કે ખાલી માળા કરીએ ત્યારે જ કહેવાય, નહીં. જ્યારે જેટલો પણ સમય આપણે જે કાંઈ સાંભળવું છે, બોલવું છે, જે કરવું છે, એટલું કામ કરતા કરતા આપણે કરી શકીએ. ભલે હાથમાં માળા નથી, પરંતુ આપણે એવો આગ્રહ રાખવો જોઈએ કે હરે કૃષ્ણ મહામંત્ર જાપ મારી પાસેથી એક ક્ષણ માટે પણ ના છૂટે. બરાબર. તો એ વસ્તુનું આપણે ધ્યાન રાખીએ. કેમ? કારણ કે એ આપણી આત્માને શુદ્ધ કરે છે. ભગવાનનું નામ એટલું શુદ્ધિકરણ કરવાની એ પ્રક્રિયા છે. બરાબર. તો અહીંયા ગાડી કે છે કે અજ્ઞાન, હે ને, તો આના સિવાય જ્ઞાની જે વ્યક્તિઓ હોય છે, કે જેને આ વિષયનું જ્ઞાન છે, એ જ્ઞાની વ્યક્તિના લક્ષણો કયા કયા છે, તો કોણ હોય, તો જેના અંદર વિનમ્રતા છે, દંભ વિહીનતા છે, અહિંસા છે, સહિષ્ણુતા છે, સરળતા છે, સદગુરુનો આશ્રય લીધેલો છે, પવિત્રતા છે, સ્થિરતા છે, આત્મસંયમ છે, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ કરે છે, મિથ્યા અહંકારનો અભાવ છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ છે, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જન સમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરબ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું. ઇવન આ લક્ષણો આપણને ભગવાને આગળ પણ આપી દીધા ને. બરાબર. એમના જે શુદ્ધ ભક્તો હોય છે એનું વર્ણન કર્યું હતું. તો શું છે? વિનમ્રતા. બરાબર ને. ઘણા બધા લોકો પાસે બહુ જ રૂપિયા હોય, ઘણા પાસે, હે ને, પરંતુ કોઈ સામેવાળા ગરીબ વ્યક્તિને કે કોઈ એવા વ્યક્તિને જોવે ને તો આમ ઉતારી પાડે, હે ને. તો એ શું છે? વિનમ્રતા નથી. સાચો વ્યક્તિ, ધની વ્યક્તિ કોને કહેવાય? જેની પાસે બધું જ છે પરંતુ સાવ સિમ્પલ થઈને આવે છે. બરાબર. એને બધાને શું કરે છે? સારી રીતે રિસ્પેક્ટફુલી એ લોકોને બોલાવે છે. એ છે વિનમ્રતા. પછી છે દંભ વિહીનતા. એનામાં કોઈ દંભ નથી, ખોટો દેખાડો નથી કે મારી પાસે આ છે. અત્યારે શું થાય છે? બધા દંભ વિહીનતા હોય કશું નહીં, પરંતુ શું કરે છે? બ્રાન્ડેડ વસ્તુઓ પહેરે છે. બરાબર ને. બ્રાન્ડેડ, અત્યારે ડુપ્લિકેટ શા માટે? બ્રાન્ડની ડુપ્લિકેટ વસ્તુઓ શા માટે આવવાની ચાલુ થઈ? કેમ? કારણ કે લોકોને બતાવવાનું ખૂબ ગમે છે કે જો મારી પાસે પણ બ્રાન્ડેડ છે, પરંતુ એ હોય ના. દંભ વિહીનતા. અહિંસા. લોકો માંસ ખાય છે, કેવું. અહિંસા ખાલી એવું નથી કે ખાલી લોકોને મારવાથી, વાણીની પણ અહિંસા, એને કોઈ વિચારતું જ નથી કે આપણે કોને શું બોલવું છે, કેવી રીતે ગુસ્સો કરે છે. આ બધી વસ્તુ કેવી છે? અહિંસા છે. સહિષ્ણુતા એ કેવો હોય છે? સહનશીલ હોય છે. બરાબર. ઠંડી હોય, ગરમી હોય, કઈ પણ હોય, માન અપમાન ભય, એ બધામાં કેવો હોય છે? સહનશીલ હોય છે. પછી સરળતા. એકદમ સરળ હોય છે, એને સમજવું ખૂબ સરળ છે. આ નથી તો નથી, છે તો છે. બરાબર. પછી છે સદગુરુનો આશ્રય. હંમેશા એના ગુરુ જે કઈ એને સમજાવે છે, જે કઈ પણ એને આપે છે સંદેશા, એ બધાનું એ શું કરે છે? વહન કરે છે. એટલે ગુરુને આશ્રિત હોય છે. ગુરુથી એ અડગો જતો નથી. પછી પવિત્રતા. દિવસમાં આમ તો કહેવાય કે ભગવાન આપણને કે છે કે એમના ભક્ત જે હોય, બરાબર, તો ભક્તે દિવસ, જે ગૃહસ્થ હોય, દિવસમાં એટલીસ્ટ ઓછામાં ઓછા 2 વાર સ્નાન કરવું જોઈએ. બરાબર. તો એ પવિત્ર છે. સવારે ઉઠીને સ્નાન કરીને આરતી કરે છે. બરાબર. સાંજે કરે છે. ભગવાનના બધા કાર્યો કરે છે. કેવા છે? પવિત્ર છે. તો એ મનથી અને શરીરથી બંને રીતે કેવા છે? પવિત્ર છે. પછી સ્થિરતા છે. આત્મસંયમ છે. હે ને. કઈ પણ મારી સામે ભલે કઈ પણ આવી ગયું, પરંતુ મને આ ખાવાની મનાઈ છે કે આ વસ્તુ કરવાની મનાઈ છે તો મનાઈ છે. એના માટે એવું નહીં કે ના મારે આ કરી જ દેવું છે. કેવો છે? આત્મસંયમ છે. પોતાના ઉપર કંટ્રોલ છે. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. પહેલા મને પાણીપુરી બહુ ભાવતી હતી, પરંતુ હવે જોઈને મને એવું થાય છે કે આ કેવું ખાવાનું છે, હે ને. બહારનું જે કઈ પણ છે એ બધું જ. તો આવા જયારે ભક્ત લોકો આવે છે, આ હું મારા માટે નથી કહેતી એકચ્યુઅલમાં, હજી આ બધા લક્ષણો મારામાં તો હજી નથી આવ્યા, પરંતુ જે ભક્ત છે, બરાબર, જે જ્ઞાની છે, એ લોકોને આ ધીરે ધીરે જયારે આ લક્ષણો આવવા માંડે ત્યારે આપણે શું માનવું જોઈએ? કે આપણે જ્ઞાન તરફ આગળ વધી રહ્યા છીએ. બરાબર. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. આપણે ઘણા બધા અહીંયા જેટલા છે એમાંથી હવે એ લોકોની ટીવી સિરિયલો છૂટી ગઈ છે, મૂવીઝ છૂટી ગયા છે, પારકી પંચાયત છૂટી ગઈ છે, બહારનું ખાવાનું બંધ થઈ ગયું છે. તો એ શું છે? ઇન્દ્રિય તૃપ્તિ. બરાબર ને. તો ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. મિથ્યા અહંકારનો અભાવ. બરાબર. કે આ હું છું, આ મારા વડે થાય છે, આ હું કરું છું, એ બધો મિથ્યા અહંકાર જે છે એનો અભાવ હોય છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ. અને જે લોકોની પાસે ખરેખર જ્ઞાન
નથી હોતું ભગવાન વિશેનું, જીવ વિશેનું, એ લોકોને જન્મ મૃત્યુ અને જરા વ્યાધિ જે કે આપણા જીવનના સૌથી મોટામાં મોટા પ્રોબ્લેમ છે, બરાબર, એ વસ્તુને બહુ જ ચિંતા હોય, હે ને, કે મારું ઘડપણ આવશે તો હું શું કરીશું, પછી જયારે મૃત્યુ આવશે ત્યારે. પરંતુ ભક્ત હોય એને, ભક્ત તો શું ઈચ્છે છે કે ગમે તે હોય મને જન્મ આપો, મરણ આપો, જે કરો તે, મને ખાલી ભક્તિ મળવી જોઈએ. બધી જ વસ્તુમાં, સુખમાં હોય કે દુઃખમાં હોય, એની પાસે ભલે ગમે તેટલું મોટું દુઃખ હોય તો પણ એ શું માંગે છે? ભગવાન પાસે માત્ર ને માત્ર ભક્તિ. તો એ તો માત્ર ભક્તિ કરવામાં વ્યસ્ત હોય છે, તો એને જન્મ મૃત્યુ જરા વ્યાધિના જેટલા અનિષ્ટો છે એની પણ અનુભૂતિ થતી નથી. પછી વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, બરાબર. અહીંયા ગાડી એવું નથી કે આપણે સંન્યાસી બની જવાનું છે, ઘરના લોકોને માનવાના નથી, પરંતુ જે ખરેખર જે આસક્તિ છે, આસક્તિ એમની પાસે નથી હોતી. સાચો પ્રેમ વિકસાવે છે અને અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ, બરાબર. ભલે મારાથી અનુકૂળ છે કે સાનુકૂળ છે, એ બધામાં કેવો હોય છે? તટસ્થ રહે છે, સમભાવ રહે છે. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એટલે ભગવાનની જ ભક્તિ કરે છે, ભગવાનની જ સેવા કરે છે. એકાંતવાસની ઈચ્છા, એકાંતવાસ એટલે શું કે ખાલી જંગલમાં જતું રહેવું નહીં. અત્યારનો એકાંતવાસ એટલે કે એવા લોકો સાથે નહીં રહેવું કે જે લોકો ભગવાન સિવાયની બધી ચર્ચા કરે છે. ઘણા બધા લોકો કે આની સાથે વાતો કરવા બેસી ગઈ તો મારી આજે માળા આટલી રહી ગઈ, અરે આમ કરવા રહી ગઈ તો આજે મારે ભગવાનને દીપ અર્પણ કરવાનું રહી ગયું. તો એ બધું એટલા માટે એને શું જોઈએ છે? એકાંતવાસની ઈચ્છા, બરાબર. પછી સામાન્ય જન સમૂહથી અલિપ્ત રહેવું, જે ભગવાન, જે ઓર્ડિનરી પીપલ છે, બરાબર. પછી આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરવો, કે ના, આત્મ સાક્ષાત્કાર કરવું જોઈએ ને કેમ ઇમ્પોર્ટન્ટ છે એ વસ્તુ એ સ્વીકારે છે. અને પરબ્રહ્મની તાત્વિક શોધ કરે છે, એટલે કે ભગવાન વિશેની તાત્વિક શોધ કરે છે, બરાબર. ભગવાન કોણ છે, કેવી રીતે છે, અલગ અલગ સ્ક્રિપ્ચર્સ વાંચે છે અને અલગ અલગ બુક વાંચે છે. તો આ બધું જે છે એ કેવા છે? જ્ઞાની લોકો છે. અને આ સિવાય જેની પાસે જે નથી એ કેવા છે? અજ્ઞાની છે. હવે કે છે કે હવે હું જ્ઞેય વિશે કહીશ કે જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આદિન છે, તે આ ભૌતિક જગતના કાર્યકારણથી કરે છે, બરાબર. જ્ઞેય એટલે કે ભગવાન, એટલે એમના વિશેનું, બ્રહ્મ વિશેનું જ્ઞાન આપવાનું આપણને અહીંયા આગળ શરૂઆત કરે છે. અને આ બ્રહ્મ અથવા આત્મા કેવા છે? અનાદિ છે. એ લોકોનો આપણે કોઈ નિશ્ચિત બર્થ કે કોઈ સમય નથી કે ક્યારે આવ્યા છે, બરાબર. પરંતુ કેવા છે? આ ભૌતિક જગતથી પરે છે. કેમ? કારણ કે ભગવાન તો કેવા છે? ભગવાન ગુણાધીશ છે અને ભૌતિક પ્રકૃતિના સર્જનહાર છે, એટલા માટે એમને આ બધી વસ્તુઓ અહીંયાથી લિપ્ત કરતી નથી. તો પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાશક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પરે છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે, બરાબર. આપણે કેવા છીએ? ગુણાતીત છીએ, બરાબર. ગુણાધીન છીએ. અને ભગવાન કેવા છે? ગુણાધીશ છે, ગુણાતીત નથી. ગુણાતીત તો ભગવાનના જે શુદ્ધ વૈષ્ણવ જે ભક્તો છે એ છે ગુણાતીત, પરંતુ આપણે કેવા છે? ગુણાધીન છે. અને ભગવાન કેવા છે? ગુણાધીશ છે. એનાથી જે બધું, જે માયાદેવી છે, ભૌતિક પ્રકૃતિ છે, એમના અંડરમાં કામ કરી રહી છે. ભગવાન કેવા છે? દરેક ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. આપણે શું કરીએ છીએ? ઇન્દ્રિયોને પૂરી કરવા માટેના ટ્રાય કર્યા રહે છે, જ્યારે ભગવાન ક્યાં છે? ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે અને કેવા છે? ઇન્દ્રિય રહિત છે. પછી પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. અહીંયા ભગવાન પરમાત્મા વિશેની વાત કરી રહ્યા છે. પરમાત્મા એટલે કે જ્ઞેય, બરાબર. જ્ઞાનનો આપણો એમ શું છે? શા માટે આપણે જ્ઞાનને જાણવું છે? હે, તો એમ શું છે? ભગવાનને જાણવું. ભગવાન કોણ છે? હે ને, તો જ્ઞેય વિશે, પરમાત્મા વિશે અહીંયા આગળ ભગવાન આપણને વાત કરી રહ્યા છે. તો હજી કે છે કે પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે, બરાબર. કેવા છે? પરમ સત્ય છે. આપણે જે, આપણો જે જીવ છે એ પણ કેવું છે? સત્ય છે. પણ ભગવાન કેવા છે? પરમ સત્ય છે. તથા જંગમ, સ્થાવર અને જંગમ, ચલાયમાન, અચલાયમાન, એ બધા જ જીવોની અંદર અને બહાર સ્થિત છે. તેઓ સૂક્ષ્મ હોવાના કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા આપણે એને જોઈ શકતા નથી. સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ છે ભગવાન, અને અતિ દૂર છે, બરાબર. આમ તો દૂર છે, પરંતુ એ ભગવાન આપણી નજીક પણ છે. કેમ? કારણ કે આપણી આત્માની અંદર, દરેકના હૃદયમાં ભગવાન પરમાત્મા તરીકે પણ વાસ કરે છે. તો પરમાત્માની પ્રકૃતિ કેમ વિરોધાભાસી છે? અહીંયા કીધું ને કે દૂર છે તેમ પણ નજીક છે, બરાબર. ઇન્દ્રિયો એમના અંદર થયા છે તેમ પણ ઇન્દ્રિય રહિત છે. આવું શા માટે? વિરોધાભાસી કેમ છે ભગવાનની આ પ્રકૃતિ? બોલો, ખબર છે કોઈને? ઈલા માતાજી, અનમ્યુટ કરીને બોલો.
મને નથી આવડતું. નથી આવડતું. હરી બોલ. ઓકે, તો પરમાત્માની પ્રકૃતિ વિરોધાભાસી કેમ છે? બીજા કોઈને ટ્રાય કરવો છે? હરિસુંદર પ્રભુજી. અચિંત્ય ભેદાભેદ પેલા દિવસે પણ કીધું હતું ને આપણને ભગવાને કે હું સર્વમાં છું પરંતુ હું બધામાં નથી, હે ને? તો ભગવાન અહીંયા ગાડી એમની શક્તિ વિશે વાત કરી રહ્યા છે, બરાબર? ભગવાનની જે પ્રકૃતિ છે, હે ને? તો અહીંયા આપણે જોઈએ કે ભગવાન, આપણે પેલા દિવસે જોયું હતું ને આપણું જે ગોલોક ચાર્ટ છે એના અંદર પણ, હે ને, કે ભગવાન એમની દ્રષ્ટિપાત કરે છે અને ભૌતિક પ્રકૃતિને સર્જન કરે છે, પરંતુ ડાયરેક્ટ ભગવાન અહીંયા ગાડી આવતા નથી. ભગવાનની શક્તિ છે જે આ બધું કામ કરી રહી છે, ભગવાન ડાયરેક્ટ અહીંયા ગાડી કામ કરતા નથી. એટલા માટે આપણને આ વિરોધાભાસી લાગે છે. શું કે છે કે હું દૂર હોવા છતાં સૌની નજીક પણ છું. તે શક્તિ દ્વારા ભગવાન આપણી સાથે છે, એ શક્તિ છે, પરંતુ ભગવાન કેવા છે? એમને જેમ કે આપણે સરકાર વાળું પણ ઉદાહરણ જોયું હતું, બરાબર? તો સરકારની બધી જગ્યાએ ઓફિસ હોય, પરંતુ શું એ સરકારના જે વડા છે બધી જગ્યાએ હોય એ જરૂરી નથી, હે ને? તો તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓના પ્રકાશના સ્ત્રોત છે, તેઓ ભૌતિક અંધકારથી પરે છે અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. નજીક કેમ છે? કારણ કે આપણા સૌના હૃદયમાં છે. પરંતુ દૂર કેમ છે? કારણ કે જે કાંઈ પણ આપણને મળે છે એના સ્ત્રોત શું છે? આ શક્તિ શેની છે? ભગવાનની છે. અહીંયા ઘડી આપણને જોવા મળે છે, બરાબર? આ પ્રકાશ આવે છે, તો આ પ્રકાશ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. તો દૂર છે તો પ્રકાશ આવે છે ને, બરાબર? ક્યાંક જગ્યાએથી પ્રકાશ આવે છે તો એ વસ્તુ તો ત્યાંથી દૂર છે, બરાબર છે? તો અહીંયા કહેવામાં આવે છે કે પ્રકાશના સ્ત્રોત છે અને બધાના હૃદયમાં પણ સ્થિત છે. તો આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર એટલે કે શરીર, જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું છે. અને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે, એ રીતે મારા ભાવ પામે છે, બરાબર? તો અહીંયા ગાડી ભગવાને આપણને સેના વિશે કીધું? કાર્યક્ષેત્ર એટલે કે આ શરીર. આમ આપણે જોવા જઈએ તો આ શરીર જે છે એને કાર્યક્ષેત્ર કેમ કહેવાય? કારણ કે આપણો જીવ જે છે એને અહીંયા ગાડી કાર્ય કરવાનું છે, અને એ કાર્ય કરીને જે તે જેવું કાર્ય કરશે એવું એને નેક્સ્ટ બર્થ જે છે, નેક્સ્ટ શરીર જે છે એને પ્રાપ્ત થશે, બરાબર? જો ભક્તિ કરશે તો એને આધ્યાત્મિક શરીર પ્રાપ્ત થશે, ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થશે. પરંતુ જે ભક્તિ નહીં કરે, અજ્ઞાનવશ, બરાબર, તો એ આ ભૌતિક પ્રકૃતિના અંદર જ જન્મ અને મરણમાં એ ફસાયા કરશે. અને જ્ઞાન શું છે? બરાબર, જ્ઞાન વિશે પણ ભગવાને વાત કરી કે શરીર વિશે, આત્મા વિશે, પરમાત્મા વિશે જાણવું એને જ્ઞાન કહેવાય છે. અને જ્ઞેય, જ્ઞેય એટલે કે ભગવાન વિશેની વાત, ભગવાન વિશે જાણવું એને જ્ઞેય કહેવાય છે. અને આ બધું કોણ સમજી શકશે? માત્ર ને માત્ર ભગવાનના ભક્ત જ સમજી શકશે. બાકી જે ભક્ત હોય છે, ભક્ત કેવા હોય છે? એ નિત્ય મુક્ત હોય છે, નિત્ય બદ્ધ નથી હોતા, બરાબર ને? તો ભક્તો હોય છે એ જ સમજી શકે. બાકી જે અભક્ત હશે એ લોકોને તો આ બધું કેવું લાગશે? વ્યર્થ લાગશે, કઈ સમજણ જ નહીં પડે, કઈ જ ટપ્પો નહીં પડે, બરાબર? તો એના માટે શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. હવે આ બે પક્ષીઓનું અવલોકન કરો અને આના વચ્ચે શું તફાવત છે? બોલો. જોવાય છે ને સ્ક્રીન ઉપર? શું જોવાય છે આમાં? તફાવત શોધવાનું છે. આ તો પેલા નાના છોકરાઓનું હોય એવો જ છે પ્રશ્ન. શું જો તફાવત એક જો? પક્ષી કઈક ફળ ખાઈ રહ્યો છે અને બીજો છે તે જોઈ રહ્યો છે. એટલે ઉપદ્રષ્ટા અને અનુમંતા. એટલે હિરલ માતાજી બોલો. એકમાં બ્રહ્માજી છે અને એકમાં વિષ્ણુ ભગવાન છે, એ દેખાય છે અંદર. ઓકે, એકમાં બ્રહ્માજી દેખાય છે, એકમાં વિષ્ણુ દેખાય છે. ગુરુજી ઓકે, જોઈએ આપણે આગળ, હે ને? તો અહીંયા આગળ ભગવાન આપણા શરીરના અંદર એક આ કાર્યક્ષેત્ર છે, બરાબર? શરીર છે અને શરીરના અંદર બે વ્યક્તિઓ છે. બે એટલે કે એને શરીરને જાણનારા, બરાબર? તો એક ક્ષેત્રજ્ઞ છે, બે વ્યક્તિ છે. કોણ કોણ છે? તો એક આપણી આ આત્મા છે, બરાબર? આ પક્ષી જે છે એ આત્મા, અને બીજું છે પરમાત્મા, બરાબર ને? તો અહીંયા આગળ ભગવાન છે એ બંને વસ્તુ શું કરી રહ્યા છે? આત્માના અંદર આ બધું જોઈ રહ્યા છે, હે ને? તો એક આ ફળ ખાઈ રહ્યો છે ને એક આ જોઈ રહ્યો છે, બરાબર? તો આ જે ખાઈ રહ્યો છે એ કોણ છે? જીવ છે, બરાબર? એ આત્મા છે, એના શરીર વડે આ બધા કાર્યો કરી રહ્યો છે. જ્યારે ભગવાન છે અહીંયા ગાડી જોઈ રહ્યા છે. તો ભગવાન બે રીતે આપણા અંદર કામ કરે છે. કેવી રીતે? તો ઉપદ્રષ્ટા અને અનુમંતા. તો કેવી રીતે? તો હવે આ ખાવાની જે એની ઈચ્છા છે, બરાબર, જે કઈ પણ કરવાની ઈચ્છા છે, એ બધી આવી છે ક્યાંથી?
બરાબર, એ પણ ભગવાનમાંથી, અને જે એની અનુમતિ જે આપે છે એને ઉપદ્રષ્ટા અને અનુમંતા. એટલે એને આપણે એવી રીતે સમજીએ કે આપણે કંઈ પણ કાર્ય કરીએ છીએ, બરાબર, તો કંઈ પણ કાર્ય કરવાની આપણી જે ઈચ્છા શક્તિ છે કે એને કરવા માટે આપણને જે અંદરથી એવું ફીલ થાય કે મારે આ કરવું છે, બરાબર, તો એ આપણને કોણ આગળ દોરી કોણ જાય છે? ભગવાન આપણને શું કરે છે? અનુમતિ આપે છે, બરાબર, કે તારે આ કરવાનું છે. અને ઉપદ્રષ્ટા અને અનુમંતા એટલે કે આપણને અનુમતિ આપે છે, અને ઉપદ્રષ્ટા એટલે કે આપણે જે કાંઈ પણ કરીએ છીએ એ જોવે પણ છે. જેમ કે આપણને એવું હોય, કોઈક જગ્યાએ બસમાં ગયા હોય, બરાબર, અને બસમાં કોઈક ખાલી જગ્યા ના હોય ને કોઈક બીજા કોઈક જે જરૂર વ્યક્તિ હોય, ઘરડા હોય, એને બેસવાની જગ્યા ના હોય ને આપણે બેઠા છે, બરાબર, તો ત્યાં આગળ આપણને મનમાં એવું થયું કે મારે ઊભું થઈને અમને જગ્યા આપવી જોઈએ, બરાબર, તો એ ઈચ્છા ક્યાંથી આવી? એ ભગવાન પરમાત્માથી, બરાબર. તો ઈચ્છા આપણને એટલે કે આપણને અનુમતિ આપે છે એ કામ કરવા માટેની, પરંતુ હવે આપણે એ કામ નથી કરતા, બરાબર. ત્યાંથી આપણે ભલે આપણાને મનમાં એવું થયું કે મારે આ કરવું છે, પરંતુ એ નથી કરતા, તો હવે એના ઉપદ્રષ્ટા એટલે કે એ વસ્તુ જોવે પણ કોણ છે? ભગવાન જોવે છે, બરાબર. આપણને એવું લાગે કે કોઈ આપણને નથી જોતું, પરંતુ ભગવાન એ વસ્તુ જોઈ છે. તો આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ, સારા ખરાબ કંઈ પણ, બરાબર, તો એ બધું જ ભગવાન આપણને જોવે છે. ઇવન ખરાબ કર્મ કરતા પહેલા ભગવાન આપણને અંદરથી એવું ફીલ થાય કે ના, મારે આ નથી કરવા જેવું, નથી કરવા. ઘણી વાર આપણને એવું થતું હોય, આભાસ થતો હોય, ના મેં કહેતી હતી ને આવું નતું જ કરવાનું, તો પણ આ થયું, બરાબર. તો એ અંદરથી એ ફિલિંગ ક્યાંથી આવે છે? ભગવાન જે આપણને અનુમતિ આપે છે. તો અનુમંતા તરીકે ભગવાન આ જે પરમાત્મા જે બેઠા છે એ આપણને અનુમતિ આપે છે, અને જે ઉપદ્રષ્ટા એવી રીતે જોવે પણ છે, બરાબર. તો એ બે પક્ષી જોયા આપણે. હવે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય ગણવા. હે ને? તો જે ભૌતિક પ્રકૃતિ અને જીવ જે છે એ ભગવાનની બે શક્તિ છે, પરા અને અપરા શક્તિ છે, ભગવાન માંથી જ આવેલી છે. તો કેવી છે? અનાદિ છે, હે ને? એનો કોઈ ચોક્કસ સમય નથી, પરંતુ તેના વિકાર, બરાબર, કે ભૌતિક પ્રકૃતિના અંદર જ્યારે જીવ આવે છે અને એના અંદરમાં જે કાંઈ પણ કર્મ કરે છે એ બધા શું છે? એના વિકાર છે. તો એને કેવા ગણવા જોઈએ આપણે? પ્રકૃતિજન્ય ગણવા. એટલે પ્રકૃતિના 3 ગુણોને આધીન. પ્રકૃતિના 3 ગુણો છે. કયા કયા ગુણો છે? 3 ગુણો કયા છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. સત્વગુણ અને તમોગુણ. હરી બોલ, બરાબર. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો આ જે ગુણ છે એના અંડરમાં રહીને આપણે જે કાંઈ પણ કામ કરીએ છીએ બધા કેવા છે? આ ગુણોને આધીન છે, હે ને? તો આ ગુણોના અનુસાર આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એ પ્રકારે આપણને જે તે શરીર પ્રાપ્ત થાય છે. આ જે તે આપણે કર્મ કરીએ છીએ ને એ કર્મમાં આપણે બંધાઈએ છીએ, બરાબર. તો એ બધું શું છે? પ્રકૃતિજન્ય છે. પરંતુ આ ભૌતિક પ્રકૃતિ અને જીવ છે જે કેવા છે? અનાદિ છે. એ નાશવંત છે. આ ગુણો જે છે પ્રકૃતિજન્ય, બરાબર, વિકાર જે છે કેવા છે? નાશવંત છે, બદલાયા કરે છે. પરંતુ ભૌતિક પ્રકૃતિ અને જીવ કેવા છે? અનાદિ છે. તો 84 લાખ યોનિઓ તરફ દોરી જવા માટે સંઘની ભૂમિકા શું છે? બરાબર. 84 લાખ કોને કોને આવવું છે ફરીથી 84 લાખ યોનિમાં? આમાંથી કોણ કોણ આવશે ફરીથી? આવું છે કોઈને? ના. નથી આવવું, બરાબર ને? તો હવે એના માટે સંઘની શું ભૂમિકા છે જોઈએ આપણે આગળ, બરાબર. તો પ્રકૃતિ એ સર્વભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે, અને જીવ એટલે કે પુરુષ આ જગતમાંના વિવિધ સુખ તથા દુઃખ ભોગવવાનું કારણ કહેવાય છે, બરાબર. અહીંયા ગાડી કે ભૌતિક પ્રકૃતિ જે છે એ શું છે? એની હેતુ છે શું? કામ કરવા માટેની. આપણે જે કાંઈ પણ કામ કરીએ છીએ, જીવ અહીંયા ગાડી આવ્યો છે, તો જીવ શેના માટે આવ્યો છે? કે એ કંઈક કામ કરીને, કે ભગવાનનું નામ લઈને એનો પોતાનું મહત્વ જાણી અને ફરીથી ભગવત ધામમાં પાછો જાય, બરાબર. એનું કારણ છે. પરંતુ એ ખાલી જીવ એકલો પોતે સ્વતંત્ર રીતે કરી શકશે? નહીં કરી શકે. સ્વતંત્ર રીતે એ નહીં કરી શકે. એના માટે એને શરીરની જરૂર પડશે, એટલે કે આ ભૌતિક પ્રકૃતિની જરૂર પડશે, બરાબર. તો ભૌતિક પ્રકૃતિ એ પણ ભગવાનની શક્તિ છે કે જે આ જીવને હેલ્પ કરે છે, બરાબર, ત્યાં આગળ લઈ જવા માટે. પરંતુ શું થાય છે કે અહીંયા આગળ જીવ જ્યારે આવે છે ત્યારે આ ભૌતિક પ્રકૃતિ ઉપર જ પ્રભુત્વ જમાવે છે કે ના, આ મારું છે, આ હું છે, આ પેલું છે, બરાબર. તો એટલા માટે શું થાય છે? અહીંયા આગળ સુખ અને દુઃખ ભોગવવાનું કારણ બને છે, બરાબર. ત્યાં ભૌતિક પ્રકૃતિ જે હેતુ છે. તો અહીંયા આગળ આ ચિત્રમાં આપણને શું જોવાય છે? ચાલો આના પર તો ઘણું બધું ડિસ્કશન કરીએ છીએ ને આપણે, હે ને? કે એક આ ઝાડ છે, બરાબર. એક પહેલા મનુષ્યથી સ્ટાર્ટ કરીએ. મનુષ્ય અહીંયા ગાડી લટકેલો છે,
બરાબર, નીચે કઈ ને કે આપણે ઉપર આગળ ખાઈને પાછળ કૂવો એવું કઈ, તો અહીંયા ગાડી નીચે કૂવો છે, કૂવોના અંદર ઝેરી સર્પ છે, પછી અહીંયા ગાડી ઉપર એને બે હાથથી ડાળી પકડી છે, અને અહીંયા ગાડી આ જે બે ઉંદર છે, એક રાત અને દિવસ, સફેદ ઉંદર છે દિવસનું સૂચન કરે છે, આ જે છે એ રાતનું સૂચન કરે છે. શું કરે છે? ધીરે ધીરે ડાળીને કાપે છે. ઉપરથી મધમાખીનો પૂડો છે, મધ આવે છે, મનુષ્ય ચાટે છે, મધમાખીઓ એને કરડે છે. બાજુમાં હાથી છે, ઝાડ ઉખેડે છે, અને ઉપર ભગવાન છે જે પોતાનો હાથ આપી રહ્યા છે. બરાબર, તો આપણે જોઈએ કે આ મનુષ્ય જે કઈ પણ જગ્યાએથી બચવાનો આશ્રય કરો, એક પહેલું તો પણ શું કરે છે, એના હાથ થાકી જશે તોય નીચે પડશે, હાથી ઝાડ ઉખેડી નાખશે તોય નીચે પડી જશે. આ જે ડાળી જે છે, આ દિવસ અને રાત જે સમય સૂચવે છે ત્યારે પણ એ પૂરું થઈ જશે, નીચે પડશે. પરંતુ એને મજા શેમાં આવે છે? આ મધમાખીના જે મધના ટપકા પડે છે ને, એ ચાટવામાં એને મજા આવે છે. ત્યાંથી એ મધમાખી છે એને કરડે પણ છે, તેમ છતાં એને એમાં એટલી મજા આવે છે. અને આ બીજી બધી વસ્તુ જે કાળ જે છે એને જોવાતો નથી. અને એક બાજુ અહીંયા ભગવાન આવે છે, હાથ આપે છે કે લાવ તું મને તારો હાથ આપી દે તો આમાંથી તારો ઉદ્ધાર કરી દઉં, પરંતુ તેમ છતાં એને આ વસ્તુ જોવાતી નથી. તો આપણી પરિસ્થિતિ પણ આવી જ છે કે આપણે આ ભૌતિક પ્રકૃતિના અંદર જ્યારથી આવ્યા છે ત્યારથી શું કરીએ છીએ? આપણું જે સત્ય જે છે એ જાણતા નથી, અને આ જ બધી વસ્તુમાં ખાલી મધ ચાટવામાં આપણે રહી ગયા છે. તો એના માટે જ આપણે આ 84 લાખ યોની જે છે એ આપણે ફરીથી ને ફરીથી એના અંદર જન્મ અને મરણ લઈ રહ્યા છીએ. તો આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો, જો આપણે અહીંયા ગાડી એ સમજવું જોઈએ કે જો અહીંયા ગાડી આ કરશે તો ક્યારેક ને ક્યારેક તો મરવાનો જ છે. બરાબર, આગળના ચેપ્ટરોમાં આવશે કે જો જીવ એ ભગવાનની સેવા નહીં કરે તો એને ભૌતિક પ્રકૃતિને એટલે કે માયાની સેવા તો કરવી જ પડશે. તો એના કરતા સારું છે કે ભગવાનની સેવા કરવી. બરાબર, મરવું જ છે તો પછી અહીંયા ગાડી શું કામ જવું? એના કરતા ભગવાન પાસે નહીં જવું. તો આ પ્રમાણે જીવ એ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. બરાબર, તો શું કરે છે? અહીંયા ગાડી 3 ગુણોને ભોગવે છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એને ભોગવતો રહે છે. અને પ્રકૃતિમય જીવન જીવે છે, જે પ્રકૃતિના અંદર છે, જે નાશવંત છે. બરાબર, અને તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. કેમ થાય છે? તો એ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યો છે, એના અંદર આવ્યો છે. એટલે આપણી આજુબાજુ ઘણી બધી વસ્તુ છે, મને ખબર છે કે આ નથી કરવા જેવી, તેમ છતાં હું એ કરું છું. કેમ? કારણ કે મારી સાથે કોન્સ્ટન્ટ રહ્યા કરે છે. બરાબર ને? તો એના કારણે થાય છે. તે રીતે તે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. તો પરમાત્મા ક્યાં રહે છે અને તે કઈ 2 વસ્તુઓ કરે છે? ચાલો આપણે પેલા 2 પક્ષીનું જોયું ઉદાહરણ, હે ને? એના અંદર જ આપણે પૂરેપૂરું કહી દીધું. પરમાત્માનો વાસ ક્યાં છે? ક્યાં રહે છે? તમારો અવાજ બ્રેક થાય છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પરમાત્મા આપણા હૃદયમાં સ્થિત છે. પરમાત્મા હૃદયમાં વાસ કરે છે. અને કઈ 2 રીતે કાર્ય કરે છે? એક તો આપણે જે કાર્ય કરે એનું નિરીક્ષણ કરે છે, હા, અને બીજું આપણે અનુમતિ આપે. હા, અને બરાબર, ઉપદ્રષ્ટા અને નિયંતા, તો એ પ્રમાણે કાર્ય કરે છે. તો હવે છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે, જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી છે, તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. તેમને પરમાત્મા કહેવામાં આવે છે. હવે અહીંયા આગળ પરમાત્મા વિશેની વાત આવી. બરાબર, ઉપદ્રષ્ટા અને અનુમંતા તરીકે કે કેવા છે? સાક્ષી છે, સર્વોપરી સ્વામી છે, અને બધી જ વસ્તુઓના ભોગતા કોણ છે? ભગવાન છે. આપણે નથી, આપણે તો ભગવાનના અંશ માત્ર છીએ. બરાબર ને? તો શું કરે છે? આપણને સાક્ષી પણ પૂરે છે અને અનુમતિ પણ આવે છે અને હાજર રહે છે. તેમને પરમાત્મા કહેવામાં આવે છે. જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની અંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે, તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. ભલે આપણે અહીંયા આગળ ગમે તેટલા પાપ કર્યા હોય, ગમે તેટલા બદ્ધ થયા હોય, પરંતુ જે દિવસે આપણને ખબર પડી જાય કે ભાઈ આ ભૌતિક શરીર છે અને આ ભૌતિક જગતના અંદર આપણા માટે ભોગવવા લાયક કઈ જ વસ્તુ નથી, બરાબર, ત્યારથી આપણે શું કરીશું? ભક્તિમય સેવા કરીશું, ભગવાન વિશેનું શ્રવણ કરીશું, કીર્તન કરીશું, માળા કરીશું, ભગવાનની સેવા કરીશું. ત્યારે શું થાય છે કે આ બધી વસ્તુને આપણે છોડી દઈશું.
હે ને, અને પુનર્જન્મ અહીંયા આપણો 84 લાખ યોનિના અંદર થશે નહીં. ક્યાં જઈશું? આપણું જે ઓરિજિનલ આપણું એડ્રેસ છે એ ભગવત ધામ, આપણને મુક્તિ પ્રાપ્ત થશે. તો આ તત્વજ્ઞાનને આપણે જાણવું ખૂબ જરૂરી છે કે શરીર શું છે, આત્મા શું છે, પરમાત્મા શું છે, અને આ શરીર કેમ 84 લાખ યોનિના અંદર ફરી ફરી વારંવાર આવે છે, કેમ એ દુઃખો ભોગવી રહ્યું છે. બરાબર, તો એ આપણે જાણવું રહ્યું, એને તત્વજ્ઞાન કહે છે. તો કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. બરાબર, અલગ અલગ રીતે લોકો ભગવાનને ઓળખે છે. કેવી રીતે? તો કેટલાક લોકો ધ્યાન દ્વારા, પહેલા દિવસે આપણે જોયું હતું અષ્ટાંગ યોગ ને બધું આપ્યું હતું. પછી અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, કે ઘણું બધું વેદો અધ્યયન કરે છે, પુરાણ કરે છે. બરાબર, તો એ જ્ઞાન ઉપાર્જન કરે છે એના દ્વારા, અને બીજા છે નિષ્કામ કર્મ દ્વારા. પછી વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરીને તેમની ઉપાસના કરવા લાગે છે. બરાબર, ખબર નથી, ખાલી મંદિરમાં આવે છે. કેમ જાય છે? તો રોજ બીજા લોકો સાથે જાય છે. હવે કેમ ભગવાનને પૂજા કરવાની છે, કેવી રીતે કરવાનું છે, કેમ કીર્તન કરવાનું છે, એનું કોઈ જ્ઞાન નથી એને, પરંતુ તેમ છતાં એ બધી જ વસ્તુ કરે છે. કે કીર્તન થાય છે, બધા કીર્તન કરે છે, તો હું પણ સાથે સાથે કીર્તન કરી લઉં. બરાબર, બધા માળા કરે છે, તો હું પણ સાથે સાથે માળા કરી લઉં. બધા પ્રસાદમ બનાવે છે, બધા સેવા કરે છે, તો હું પણ એ સેવા કરી દઉં. તો એ શેનાથી? બીજાના શ્રવણમથી. હે ને, કે બધું સાંભળી સાંભળીને શું કરે છે? ભગવાનની ભક્તિમય સેવા કરે છે, ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. કોણ કોણ ભગવાનની આ જે આપણે આ 84 લાખ યોની છે એના અંદર પાછું કોણ નથી આવતું? તો 4 વ્યક્તિઓ. બરાબર, કે જે ધ્યાન દ્વારા ભગવાનનું કામ કરે છે એ બીજું જ્ઞાનોપાર્જન દ્વારા, જ્ઞાન દ્વારા, ત્રીજા છે કર્મ દ્વારા, નિષ્કામ કર્મ દ્વારા, અને બીજા છે માત્ર શ્રવણ, ભક્તિમય સેવા. બરાબર, તો આ બધા જે લોકો છે એ જન્મના અને મૃત્યુના માર્ગને પાર કરી દે છે. તો હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કાંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે ને, તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. બરાબર, આપણને જે કાંઈ પણ દેખાય છે, એના શરીર, ચલ અચલ, આપણને આજુબાજુ જેટલું પણ જોવાઈ રહ્યું છે, શું છે? તો એ આપણે ક્ષેત્ર, બરાબર, કાર્યક્ષેત્ર એટલે કે શરીર, અને શરીરના અંદર આવેલું આપણો આત્મા એટલે કે ક્ષેત્રજ્ઞ એ અને પરમાત્મા, આ બધાનો સંયોગ માત્ર છે, બીજું કાંઈ જ નથી. એનાથી ઉપર બીજું પણ છે. ઓકે, તો જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે, અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. બરાબર, તો સત્ય એટલે શું? કે જેના અંદર રહેલો આત્મા અને પરમાત્મા છે એ ક્યારેય નષ્ટ થતા નથી. બરાબર, તે જ શું છે? અને આ શરીર જે છે કેવું છે? એ નષ્ટ થવાનું છે, પરંતુ એના અંદર આત્મા અને પરમાત્મા એ પરમ સત્ય છે. તો આ જ લોકો જે છે એ સત્યને જુએ છે. તો આપણે બીજા બધા જેટલા પણ પ્રાણીઓ છે, આગળ કીધું ને કે આપણને જે કાંઈ પણ શરીર પ્રાપ્ત થાય છે એ આપણા ગુણ કર્મને આધારે આપણને પ્રાપ્ત થાય છે. તો અહીંયા જેટલી પણ આપણે જેટલી 84 લાખ યોનિઓ છે એના અંદર જેટલા પણ જીવો છે અલગ અલગ, બરાબર, કૂતરા હોય, બિલાડિયા હોય, જેટલા બી પ્રાણીઓ છે, બધાના અંદર ભગવાન પરમાત્મા તરીકે વાસ કરે છે. એવું નહીં કે ખાલી મનુષ્યના અંદર. મનુષ્યના અંદર એકલો જીવ નથી, પરંતુ જેટલા પણ શરીર છે, બરાબર, અલગ અલગ, એ બધાના અંદર ભગવાન પરમાત્મા તરીકે વાસ કરે છે. અને જે સત્યને જુએ છે કે ના ભાઈ, ભગવાન બધાના શરીરમાં, બધાના આત્માની અંદર વાસ કરે છે, તો એ જ વાસ્તવમાં સત્યને જુએ છે. તો જો કોઈ ભક્ત બને, બરાબર, આ જ્ઞાન એને મળી જાય, ને જે ભક્ત હોય તો એને જીવ દયા તો ઓટોમેટિક આવી ના જાય? આવી જાય ને. એ કીડી નથી મારતો, કીડી શું, મચ્છર એ નથી મારતો. મચ્છર આવે ને તો એને ઉડાઈ નાખે, પણ એને મારે ના. બરાબર ને? તો આ બધી વસ્તુ ઘણા બધા એવું કે અમે તો જીવ દયા ને આ તેને ફલાણું ઢીકણું, એ બધું તો એ તો ઓટોમેટિક જે ભક્તિ કરે છે એના અંદર આ બધી વસ્તુ ઓટોમેટિક આવી જાય. બરાબર, કારણ કે બધાના અંદર પરમાત્માને જુએ છે. તો જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રના સમાન રૂપે હાજર રહેલા જુએ છે, તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી, તે રીતે તે દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. તો જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન એ ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્યને જુએ છે. આ કેવી રીતે સમજી શકાય? પેલું આપણે ચેરિયોટ જોયું હતું, એક રથ જોયો હતો, બરાબર, એના અંદર આત્મા બેઠી હતી. જે કાંઈ પણ કર્મ કરી રહ્યા હતા એ કોણ કરી રહ્યા હતા? એના જે ભૌતિક પ્રકૃતિ એટલે કે એનો જે મન, બુદ્ધિ અને જે ઇન્દ્રિયો જે છે એ જ બધું કામ કરી રહી હતી, પરંતુ જે જીવ જે છે એ બાજુ બેઠેલો હતો. એટલા માટે આત્મા અહીંયા ગાડી કંઈ પણ કરતો નથી. આત્માનું તો ખાલી એને એક જ કામ કરતા આવડે છે. શું કામ કરતા આવડે છે? ભગવાનની સેવા કરતા આવડે છે, ભગવાનનું નામ લેતા આવડે છે. પરંતુ એને
બદ્ધ કોણ કરે છે? તો આ ભૌતિક પ્રકૃતિના અંદર આવીને જે કાંઈ પણ આ શરીર જે કાંઈ પણ કાર્ય કરે છે એ કાર્યના આધારે એ જીવ કેવો થઈ જાય છે? બદ્ધ થઈ જાય છે. કેમ? કારણ કે એની સાથે એક વસ્તુ જાય છે. શું? સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીરના અંદર મન, બુદ્ધિ અને અહંકાર, એટલે બધો જ ડેટા એના અંદર સેવ થઈ જાય છે. જે સોફ્ટવેર હોય, બરાબર, આપણે જોઈ શકીએ કે એક હાર્ડવેર હોય અને એક સોફ્ટવેર હોય, બરાબર. તો સોફ્ટવેરના અંદર શું હોય કે આ જે બધું આપણે કમ્પ્યુટરના અંદર જોઈ શકીએ, બરાબર, અને હાર્ડવેર એટલે કે આપણું આ શરીર. તો સોફ્ટવેર જે છે એને જીવની સાથે જાય તો એ સોફ્ટવેરના અંદર બધા જ ડેટા કેવા હોય? સેવ કરેલા હોય. તો એ સેવ કરેલા ડેટાના પ્રમાણે આ જીવને પાછો મોકલવામાં આવે કે જા ભાઈ, બરાબર, તું જે જગ્યાએ જે ક્ષેત્રના અંદર તું એ ગયો તો ત્યાં આગળ તું એ આવા કર્મ તારા ક્ષેત્ર દ્વારા થયા છે, બરાબર. તને અહીંયા આગળ તને ખબર છે કે તું એ ક્ષેત્રનો ક્ષેત્રજ્ઞ હતો, તને ખબર હતી કે ભાઈ તું ત્યાંનો માલિક છે, તેમ છતાં આ વસ્તુ તે ક્વેરી નથી, તારું તો એક જ કામ છે, તેમ છતાં બીજું બધું કામ કર્યું છે, તારા શરીર દ્વારા આ બધું થયું છે, તો એને ફરીથી ત્યાં મોકલી અપાય છે. તો એ જે છે સોફ્ટવેરના અંદર એ ડેટા છે, એ ડેટાના કારણે જીવને છે ફરીથી આ યોનિના અંદર આવવું પડે છે. તો આત્મા એ કશું જ કરતો નથી, બરાબર. આત્મા તો માત્ર ને માત્ર એનું એક જ કામ છે. તો તમે આવા વાક્યને કેવી રીતે સમજાવશો કે આપણે પોતે કઈ કરી શકતા નથી? બરાબર, અત્યારે આપણે જે સમજ્યા તે જ. તો આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં તે પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી, બરાબર. જે આપણો આત્મા છે એ શરીરથી અલગ છે. ઘણા બધા એવું કે શરીરના અંદર આત્મા છે ને બધું એક જ છે, આત્મા અને પરમાત્મા એક જ છે, બરાબર. એવું નથી. અહીંયા શું કે છે કે આપણે સૂક્ષ્મ પ્રકૃતિના કારણે, બરાબર, તો આપણું જે શરીર છે અને આપણું આત્મા છે બંને કેવા છે? અલગ છે. પરંતુ જેવી રીતે આપણું આકાશ જે છે બધી જગ્યાએ કેવું છે? સર્વવ્યાપી છે, બરાબર. પરંતુ તેમ છતાં તે પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી, બરાબર. ત્યાં આગળ એને કઈ પણ વસ્તુ અડતી નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત જે આત્મા છે એ શરીરના અંદર અવસ્થિત હોવા છતાં શરીરથી કેવો હોય છે? લિપ્ત થતો નથી. તો હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા એ સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. જો આપણે આત્માને, આપણી બુદ્ધિને જયારે આધ્યાત્મિક કરીએ છીએ તો આત્મા જે છે કેવી છે? ચેતન છે, બરાબર. તો એને જ્ઞાનનું જો એને ખબર પડી જાય, એનું ઓરિજિનલ સ્વરૂપની એને ખબર પડી જાય તો શું કરે છે? આખા શરીરને પ્રકાશિત કરે છે. તો જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. જે કોણ કરે છે? ભક્ત કરે છે. જેને જ્ઞાન આવી ગયું કે પરમ ધ્યેય શું છે, તો એ મુક્તિ છે, ભગવાનનું પરમધામ છે, ભક્તિ જ છે, તો એ શું કરે છે? આને પ્રાપ્ત કરે છે, પરમ ધ્યેયને પ્રાપ્ત કરે છે. જ્ઞાનના નેત્રથી જ્ઞાન આપણને ખબર પડી ગયું, બરાબર. જ્ઞાન કોને કહીશું આપણે? તો પરમાત્મા, જીવ, બરાબર, અને શરીરને જાણવું એને જ્ઞાન કહીશું. તો આ કલિયુગના અંદર, બરાબર, એક જ માત્ર ઉપાય છે મુક્તિ માટેનો. શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કેમ? કારણ કે આપણો જે જીવ છે કેવો છે? બદ્ધ થયો છે. તો એ બદ્ધ જીવને છોડાવવા માટે, એમને આજુબાજુથી બધી જગ્યાથી ભૌતિક પ્રકૃતિથી બંધાઈ ગયેલો છે, તો એ બંધાવવા માટેનો ખાલી એક જ રસ્તો છે. શું છે? હરે કૃષ્ણ મહામંત્રનો જાપ. એનાથી શું થશે? એની આત્માને ખબર પડશે, ના મારું આ કામ છે, આ કામ છે, એને યાદ આવશે. તો જેમ જેમ યાદ આવશે ને એટલો સ્ટ્રોંગ થશે એટલે આ બધી દોરીઓ છૂટવા માંડશે, બરાબર. અને એનું ઓરિજિનલ કામ જે છે એ કરવા લાગશે. એટલા માટે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો જોઈએ શુદ્ધિકરણની પ્રક્રિયા માટે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે,